લાઈવ પ્રસ્તુત કરે છે ફેમિલી ડોક્ટર કાર્યક્રમ સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. નિષ્ણાત ડોક્ટરો દ્વારા વિનામૂલ્યે સચોટ ઇલાજ. દર્શકોને મળશે એક્સપર્ટ ડોક્ટરોની સાચી સલાહ. વીઆર લાઈવ પર મળશે સચોટ ઇલાજ. ફોન કરો 63 55 85 61 23 પર અને બનો તંદુરસ્ત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ફેમિલી ડોક્ટર અને હું છું સ્વીટી. ફેમિલી ડોક્ટરમાં આપણે રોજે રોજ અલગ અલગ પદ્ધતિથી ઉપચાર કઈ રીતે મેળવી શકાય, કઈ રીતે સ્વસ્થ રહી શકાય એ માટે સીધી ચર્ચા કરતા હોય છે ડોક્ટર સાથે. અને એક ખુલ્લું નિમંત્રણ હોય છે વીઆર લાઈફ દ્વારા કે આપ કોઈ પણ પ્રશ્ન હોય તો સ્ટુડિયો પર ફોન કરીને સીધો જ સવાલ કરી શકો છો અને ડોક્ટર સાથે વાત કરી શકો છો. જયારે સિઝન બદલાય છે ને ત્યારે દર વખતે આપણે એવું ફીલ કરીએ છીએ કે સૌથી પહેલા આપણું ગળું પકડાય છે. ધીમે ધીમે જમવાનું ઓછું થઈ જાય છે અને પછી ફીવરમાં શરીર જકડાઈ જાય છે. પહેલા આટલા બધા વાયરલ ફીવર, ગળાની તકલીફો, શરદી, ઉધરસની તકલીફો થતી હતી. જો એક દાયકા પહેલા જઈએ તો એવું લાગે છે કે સ્વસ્થતા બહુ જ સરળ હતી, પરંતુ અત્યારે તંદુરસ્ત રહેવા માટે પણ ઘણી બધી મહેનત કરવી પડે છે. આવું કેમ થાય છે? અને જૂની ઉધરસ, સૂકી ઉધરસ થવી અને ગળામાં કફ થવો, આ બંને તકલીફો એટલી બધી કોમન થઈ ગઈ છે કે દર 5 માંથી 1 કે 2 વ્યક્તિને ઉધરસની સમસ્યા હોય જ છે. આપણે ઉધરસ અને શરદી જેવી તકલીફને મોટે ભાગે હળવાશથી લઈ લઈએ છીએ, પરંતુ જો ઉધરસ કાયમી રહેતી હોય અને ઘણા વર્ષોથી તમે એનાથી પીડાતા હોવ તો આગળ ઉધરસથી કયા કયા રોગો થઈ શકે છે, ફેફસા પર એની કેવી માઠી અસર થઈ શકે છે, આ તમામ ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે નિસર્ગ આયુર્વેદના જાણીતા આયુર્વેદ ફિઝિશિયન એવા ડોક્ટર રાજેશ વૈદ. સર, આપનું સ્વાગત છે વીઆરમાં. નમસ્કાર સર, ઉધરસ અને શરદી જયારે થાય છે ને, ખાસ કરીને ઉધરસ, ચાહે સૂકી ઉધરસ હોય કે કફ હોય, આપણે મોટા ભાગે એને અવોઇડ કરી દઈએ છીએ કે 2-3 દિવસમાં જો ગળ્યું અને તેલ વાળું ખાવાનું બંધ કરી દઈશું એટલે એ મટી જશે. ઘણી વખત એવું થાય છે કે ઉધરસ મળતી નથી અને રોજે રોજ સતત ખાંસી આવ્યા કરે છે. આ ઉધરસ થવા પાછળનું એકચ્યુઅલી કારણ શું હોઈ શકે સર? ઉધરસ એ છે ને લોઅર રેસ્પિરેટરી એટલે કે આપણી જે શ્વસન પ્રણાલી છે એના નીચે ગળાથી નીચેના ભાગનો રોગ છે. જેમ શરદી થવી તો એ ગળાથી ઉપર અપર રેસ્પિરેટરી નો છે, એવી રીતે આ લોઅર રેસ્પિરેટરી નો લક્ષણ છે અને એમાં ખૂબ તકલીફ થતી હોય છે. આમાં કાશ, એનો સંસ્કૃતમાં કાશ શબ્દ વાપર્યો છે. કાશ એટલે જેમ કાંસાનું જે પાત્ર હોય ને, અને ધારો કે થાળી છે લીધી અને તમે આમ ચમચીથી અવાજ કર્યો તો જેવી ઉત્પત્તિ અવાજની થાય ને એના જ જેવો અવાજ માણસ જયારે ખાંસતો હોય ત્યારે આવે, એટલા માટે એનું નામ કાશ રાખવામાં આવેલું છે. સંસ્કૃતમાં દરેક શબ્દનું એક મહત્વ હોય છે. એટલે કાશ એટલે ઉધરસ ને એના 5 પ્રકાર લીધેલા છે. એટલે સામાન્ય રીતે શરદીની જો ઉપેક્ષા કરવામાં આવે તો એ ખાંસીમાં પરિવર્તન થતું હોય, અથવા સીધે સીધું વધારે જો આક્રમણ હોય, કોઈ પણ ઇન્ફેક્શન કે બીજા દોષોનું વધારે પ્રમાણ તો પણ એ થઈ શકે. ડોક્ટર, આગળ ચર્ચા કરતા પહેલા કોલર મિત્ર લઈ લેશું આજના. હેલો. હેલો. હાજી, ક્યાંથી વાત કરી રહ્યા છો? આપનું નામ શું છે? હા, મારું નામ વિનોદ મહેતા છે મેડમ. ઓકે. હા, ગીર સોમનાથ જિલ્લાથી હું બોલું છું, સૂત્રાપાડા ગામેથી. રાઈટ વિનોદભાઈ, બોલો. વીઆરમાં સ્વાગત છે. પ્રશ્ન શું છે? હાજી, મારે જે આ તમારો પ્રોગ્રામ હું જોઉં છું, બરાબર છે? તો મને વારંવાર શરદી થઈ જાય છે અને શરદી એકદમ પતલું પાણી નાકમાંથી પડે છે ને અતિશય છીકું આવે છે સવાર, બપોર, સાંજ ને તકલીફ. કેટલા વર્ષ હશે વિનોદભાઈ? મારી ઉંમર છે 62 મેડમ. અને શરદી સિવાય કોઈ તકલીફ ખરી? ઉધરસની કે ગળું પકડાવું, માથું ચડવું, એવી કોઈ? નહીં, એવી તો કોઈ તકલીફ નથી, પણ જયારે મને શરદી થઈ જાય છે ને પછી 2-4 દિવસ આરામ રહેતો, વળી 2-5 દિવસ પછી પાછી શરદી રહે છે, અઠવાડિયું આરામ હોય તો પાછી થાય છે. પણ શરદી હિસાબે થોડો કફ થઈ જાય ને પછી કફમાંથી ઉધરસ થઈ જાય, વળી પછી એના મેળે રિકવર પણ થઈ જાય. આ સાયકલ ચાલે છે. તમને એલર્જીની દવા લેવાથી સારું લાગે એવું કીધું છે ડોક્ટરોએ? એકચ્યુઅલી હજી સુધી થાય છે શરદી ને એના હિસાબે જો કફ થાય તો ઉધરસ થાય, બાકી ઉધરસ નથી થતી. હાજી. એલર્જીની દવા લો છો અત્યારે? ના, અત્યારે હું એકચ્યુઅલી કોઈ દવા નથી લેતો. હે? માથું ભારે થતું હોય, છીંકો આવે ત્યારે માથું ભારે થાય એવું બને? નહીં, માથું ભારે કેવું કશું નથી થતું. છીકું આવે છે ને બસ છીકું ને પાણી નાકમાંથી લીટ નીકળે. હા, હું તમને 2 ઔષધો સૂચવું છું. અહીંથી ફોન કપાય છે, ટીવી ઉપર અવાજ સાંભળશો? ટીવી પર સાંભળી શકો છો વિનોદભાઈ. થેન્ક યુ સો મચ. ઔષધો ચોક્કસ નોંધી લેજો.
શરદીની સમસ્યા છે વારંવાર શરદીની શરદીમાંથી સમસ્યા છે. ઉધરસ હા એટલે શરદીના જે પ્રકાર છે ને એમાંથી એક વાયુ દોષથી થતી શરદી હોય ને જે એના લક્ષણો આવે છે એટલે એલર્જીક રાઇનાઇટિસના લક્ષણો છે એમને. એટલે આપણે એમને નાકગુટી અને વ્યોસાદી વટી બંનેમાંથી બે ગોળી લેવાની ભલામણ કરીએ છીએ. 2+2 4 ગોળીને ભૂકો કરી મધ સાથે ચાટી જવાનું. 1-2 કલાક સુધી કશું ખાવા પીવાનું નથી, એમને પાણી પણ નથી પીવાનું. બરાબર છે? તો એ નિયમિત કરશે અને માથું ભીનું નહીં રાખવાનું. ફ્રીજમાં રાખેલી વસ્તુઓનો ત્યાગ કરવાનો અને ટુ વ્હીલર પર જતા હોય તો હંમેશા હેલ્મેટ પહેરવાની છે એટલે પવન ન લાગવો જોઈએ. આટલી વસ્તુનું ધ્યાન રાખવું. એક બીજા કોલર મિત્ર લઈ લેશું ડોક્ટર અહીંયા. હેલો હા હેલો બેન, હું બિલીમોરાથી કુંદનબેન બોલું. જી કુંદનબેન બોલો, શું પ્રશ્ન છે? હા, અમારી વહુ છે ને એને શરૂઆતમાં રાત્રે ઉધરસ ઉપડે, એટલે બહુ જ ઉધરસ ઉપડે, પછી શ્વાસ જેવું ચડી જાય. કોઈ દિવસ એને કઈ તકલીફ હતી નહીં અને પછી ધીરે ધીરે વહેલી સવારે પણ એવું થાય. પછી એને અમે બહુ દવા કરાવી, પછી ટેસ્ટ કરાવ્યો, એલર્જી ટેસ્ટ. તો એમાં દૂધની એલર્જી આવે અને ફેફસાનું બ્રોન્કાઇટ બતાવે એમ એમ 2-3 વખત પેલું એ પણ કરાવી, આપણે રિપોર્ટ ફેફસાના રિપોર્ટ પણ કરાયા. અચ્છા, તો એલર્જીક બ્રોન્કાઇટિસ નામનો રોગનું નિદાન આવે છે. હા હા, એના એકલું બ્રોન્કાઇટ લખેલું હતું અને પેલા એને એલર્જી ધૂળનો એલર્જી કરાવી, એલર્જી નો રિપોર્ટ કરાયો. એમાં એલર્જી આવે છે ધૂળની ને દવા પણ બહુ જ કરાવી. એટલે હવે શું છે, અસ્થમા જેવું થાય છે. હા, સૂકી ખાંસી વધારે આવે એવું બને છે. હા હા હા, અને આંખમાં પાણી આવી જાય અને એમ કે મને છાતી ભારે ભારે લાગે. બરાબર છે. એવું કે અને શ્વાસ ચડે છે ક્યારે એમને? શ્વાસ જેવી તકલીફ રહે છે? અસ્થમા જેવું થઈ ગયું એને થોડું. પેલા એવું કોઈ જ હતું નહીં. હા, શ્વાસ ચડે છે, ચડે છે, ચડે છે. અને હા છે. હા, ડ્રાય કફ છે. તમે ટીવી ઉપર અવાજ સાંભળશો? હું તમને હલો હલો, અને ટેમ્પરરી શ્વાસ ચડે છે એને. ઓકે ઓકે, હા, એટલે એ સમય જ ચડે છે. ઓકે કુંદનબેન, થેન્ક યુ. આપ ટીવી પર નોંધી લેશો ઔષધો. થેન્ક્સ. એમને ખાંસીનો જ આપણો આજનો જે વિષય છે એના જ લક્ષણો છે. પણ સૂકી ખાંસી આવી રહી છે, એ પણ એલર્જીને કારણે થાય, એટલે વાયુ દોષથી થતી હોય એવી છે. અને બહુ જ સૂકી ખાંસી આવે ને માંડ ખૂબ પ્રયત્નો કરીને ખેંચે ત્યારે થોડો કફ કદાચ નીકળે. રાઈટ. હા, તો એના માટે આપણે એમને 2 ઔષધો સૂચવીએ છીએ. એક કફકુઠાર રસ છે અને બીજું છે એક ચંદ્રામૃત રસ છે. બંનેમાંથી 2+2 4 ગોળી ભૂકો કરી અને મધ સાથે ચાટી જવાની છે. નિયમિત રીતે ઔષધો લેવાના છે. અને એની સાથે જો શક્ય બને તો તાલીશાદી ચૂર્ણ નામનું એક ઔષધ આવે છે, એમાંથી 1 ચમચી એ પણ મધ સાથે લેવાનું છે. અને જો શક્ય બને વધારે એમને માર્ગદર્શનની જરૂર હોય તો એ આપણા અત્યારે સ્ક્રીન ઉપર જે નંબર આવે છે ત્યાં કોલ કરી અને હોસ્પિટલ ઉપર નિસર્ગ આયુર્વેદમનો જે નંબર આવે છે ને સ્ક્રીન ઉપર, ત્યાં આપ ફોન કરીને વાત કરી શકો છો. રાઈટ. અથવા તો શિવરંજની આવીને નિસર્ગ આયુર્વેદમમાં ડોક્ટરની મુલાકાત પણ લઈ શકો છો. સર, આપે જણાવ્યું કે ઉધરસના પણ 5 પ્રકાર છે, એટલે આટલું ડિટેલિંગ આયુર્વેદમાં જ હોઈ શકે. એ 5 પ્રકાર કયા? હા, એટલે 3 દોષ ઉપર આધારિત છે. વાતિક કાસ, કફજ કાસ, પિત્તજ કાસ અને ક્ષયજ અને ક્ષતજ. ક્ષયજ એટલે જે લોકોને ટીબી થયું હોય ને એની જે
તમારો જવાબ આવતો હોય ત્યારે તમે ટીવી ઉપર જયારે દેખાતું હોય તો ટીવી ને પણ તમે રેકોર્ડ કરી શકો. મૂંગું કરી નાખ્યું. હા નહીં, ટીવી ને પણ તમે રેકોર્ડ કરી શકો તમારે જયારે અવાજ આવતો યુટ્યુબ હોય. પર પણ જોઈ શકો છો. વીઆર લાઈવ પર તમામ એમાં હું આટલું કરી દો ને. ચોક્કસ ચોક્કસ. હા, એમને બીજી દવા જે આપણે સૂચવી હતી એ માઉન્સ્યાદી ક્વાથ હતો. સર્પગંધા ઘનવટીની 2 ગોળી લેવાની અને એની ઉપર માઉન્સ્યાદી ક્વાથ આ નામનું એક ઔષધ આવે છે. 2 ચમચી એમને સવાર સાંજ એની સાથે સાથે પીવાનું છે. બરાબર? હા, માઉન્સ્યાદી જટામાઉસી જેમાં મુખ્ય આવતું હોય એવું. અને એમને કદાચ ન મળે તો એ અમારા ત્યાંથી કોલ કરી અને કુરિયર દ્વારા પણ ઔષધો મંગાવી શકશે. ઓકે, થેન્ક યુ સર. થેન્ક યુ સો મચ. એટલે જયારે શ્વાસ ચડે છે સતત ઉધરસ આવ્યા પછી એનું કારણ શું હોઈ શકે? આપણે ઉધરસ વધારે સમય રહે ને એટલે એવું માની લઈએ છીએ કે ફેફસાની કોઈ તકલીફ હશે. એ શક્યતાઓ પણ કેટલી છે? હા, એ થવાનું છે. આયુર્વેદમાં એક સૂત્ર લખ્યું છે કે પ્રતિશ્યાયન કાસો સંજાયતે કાશેન શ્વાસો સંજાયતે. સામાન્ય રીતે એવું હોય કે સ્વતંત્ર રીતે ખાંસી અને શ્વાસ થઈ શકે, પણ શરદીની ઉપેક્ષા કરવામાં આવે તો ખાંસી થાય અને ખાંસીની ઉપેક્ષા કરવામાં આવે તો એ શ્વાસમાં પરિવર્તન પામે. પણ એ લાંબા ગાળાનો તબક્કો હોય છે. એટલે એલોપેથીમાં દવા આપણે લઈ અને વારંવાર કફને સૂકવી નાખીએ, બરાબર છે, એની ઉપેક્ષા કરીએ તો કદાચ થોડાક સમય પછી સારું થઈ જશે, પણ એ દોષ ઘટતો નથી શરીરમાં. અને એ વધેલો દોષ જે છે એ ફેફસાની દિવાલો ઉપર ધારો કે કફ વગેરે છે એ ચોટેલો રહે છે અને ધીમે ધીમે વધતું જાય એટલે ફેફસાના કોષો જે એક્સપાન્ડ થવા જોઈએ એ ન થઈ શકે. એટલે જે ઓક્સિજન જયારે તમે દોડો છો, ચાલો છો, કોઈ કર્મ કરો છો ત્યારે વધારે ઓક્સિજન વાળા બ્લડની જરૂર હોય અને એ જરૂર પડે એટલે શું થાય, ફેફસાના જે કોષો ફૂલવા જોઈએ ન ફૂલી શકે એટલે તમને શ્વાસ ચડે. બરાબર છે? એટલે 2 વખત જયારે તમારે હાફ ચડતો હોય ને તમારે શ્વાસ લેવો પડે એને આપણે શ્વાસ સાદી ભાષામાં કહી શકીએ. તો સામાન્ય રીતે એવું થવું જોઈએ કે શરદી અને ખાંસી હોય જો એને પહેલેથી ટ્રીટ કરવામાં આવે તો એ અસ્થમામાં કન્વર્ટ થતું આનાથી આપણે બચાવી શકીએ છીએ. રાઈટ. પણ આમાં ખાંસીમાં મુખ્યત્વે સાદી ભાષામાં આપણે જો કહીએ તો 2 પ્રકારની ઉધરસ હોય છે. એક કે જેમાં કફ હોય અને ઉધરસ થાય, અને બીજી જે સૂકી ઉધરસ. આ બંને ઉધરસ થવાના રીઝન શું અને એમાં કઈ તકેદારી રાખવી જોઈએ? હા, બંને ઉધરસના કારણો અલગ અલગ હોય છે. સામાન્ય રીતે આપણે પ્રદૂષણ વગેરે હોય, બહુ જ ડ્રાય એટમોસ્ફિયર હોય તો એ પણ એક સૂકી ખાંસી થવાનું કારણ બનતું હોય છે. ડોક્ટર, આપણે અટકાવીશ 1 મિનિટ. એક કોલર મિત્ર લઈ લઈશું અહીં. હેલો, ગુડ આફ્ટરનૂન. જય અંબે. વૈદ્યનાથ ઠક્કર સાહેબને વીઆર લાઈવમાં. જી, ગુડ આફ્ટરનૂન. બોલો, શું પ્રશ્ન છે આપનો? રાજેશભાઈ ને કે તમારી દવાઓ તો ઘણી બધી માફક આવતી જ હોય છે, બહુ સરસ આવે છે, પણ પબ્લિક ને અંદર એવું કઈક કોઈએ શું કહેવાય વેમ નાખ્યો છે કે આપણે જે વૈદ્યના ત્યાંથી દવા લાવીએ ને એમ કે આયુર્વેદિક એ પછી કે આદત પડી જાય છે ને એ દવાઓ પછી જો છોડવામાં આવે ને તો હતા એના એ સ્ટેજ ઉપર આવી જઈએ છે. રહી વાત એ. હવે બીજું મારી પોતાની પર્સનલ વાત કરું સાહેબ, મને એવું થાય છે કે રાત્રે 10 વાગે ને 10 વાગે એટલે નાક નીતરવાનું ચાલુ થઈ જાય, શરદી છીકો, અને સવારે પરોઢીએ સૂર્ય સુધી 10 વાગે ઉગે ને ત્યાર સુધી મને શરદીનો પ્રોબ્લેમ ખૂબ જ રહે છે. તો આનું મને કહેજો ને છેલ્લા પરેશાન ની અંદર. જી, થેન્ક યુ સો મચ અલકાબેન. આપ ટીવી પર સાંભળી શકો છો એમને રાતના 10 થી સવારના 10 શરદી થાય છે, પણ જે વાત એમણે પહેલા કહી કે એવું એકચ્યુઅલી એલોપેથી માટે કેવું જોઈએ કે એલોપેથીની કદાચ હેબિટ પડી જાય. જનરલી એવું હોય કે એલોપેથીની હેબિટ, અને બીજું એક તને કહું કે ઈશ્વરે જે 750 કરોડનો મહાસાગર માણસોનો બનાવ્યો છે ને એમાંથી 80 કરોડ લોકો એલોપેથીની દવા દરરોજ ખાઈ રહ્યા છે. બહુ જ મોટો જવાબ છે. આયુર્વેદની દવાઓ કોઈ એવી રીતે ખાતું નથી અને જીવનભર આયુર્વેદ ક્યારેય કહેતું નથી જીવનભર દવાઓ ખાવી પડશે. બરાબર છે? આયુર્વેદ તો હંમેશા કાયમી મટાડવા માટેનું છે. એટલે કદાચ 1-2 ઘટના ઘટી હોય અલગ વસ્તુ છે. તમે આજે જુઓ ચારે બાજુ બધું ભયનું સામ્રાજ્ય છે. એલોપેથી ભય ઉપર જ ડર બતા, તમને હૃદય રોગ થશે, તમને આમ થશે, તમને આમ થશે, લખવો પડશે, તમારું લોહી પતલું રાખો, તમે આમ કરો. કેટલો બધો ભય. અત્યારે કોરોના પણ આ જ વસ્તુ છે. ભય ઉપર આખું સામ્રાજ્ય છે ને અબજો રૂપિયાની આખી ઇન્ડસ્ટ્રી ચાલી રહી છે. આયુર્વેદ ક્યારેય એવું નથી કરતું. આયુર્વેદ હંમેશા કામધેનું ગાય કહું છું. તમને હંમેશા આપશે. નહીં માગો, એની ઉપેક્ષા કરશો તો હંમેશા સારું જ આપશે. એટલે આયુર્વેદની બાબતમાં એવું નથી. કદાચ વ્યક્તિગત 1-2 ઘટના એવી ઘટી ગઈ હોય તો એની ઉપેક્ષા કરવી જોઈએ, પણ 80 કરોડ લોકો જો એલોપેથીની દવા દરરોજ ખાઈ અને આખું જીવન વ્યતીત એની ટેવ જ પડેલી છે. તો આમાં હું મારી વાત કરું તો મેં 2000 લોકોને બ્લડ પ્રેશરની દવામાંથી છોડાયા. 600 થી 800 લોકોને 5 mm થી વધારે હોય 12 mm સુધીની કિડનીની પથરીઓ કાઢેલી છે. અનેક એવા દર્દીઓ છે જેને અસ્થમામાંથી આપણે મુક્ત કરાવ્યા છે. તો એ આદત પડવાનો તો કોઈ સવાલ નથી આવતો. એમના જે પ્રશ્નની વાત કરીએ હવે, રાત્રે 10 થી સવારના 10 સુધી એમને શરદી રહે છે. એ એમને છે એટલે વાયુ દોષનો કાળ છે.
બરાબર છે. એટલે એમને આપણે ખાસ કરીને એક વાત કરીએ છીએ, 2 ઔષધો લેવાના છે. એક ગોજીહવાદી ક્વાથ નામનો ભૂકો આવે છે, એ સવાર સાંજ 2 વખત, સાંજે એટલે કદાચ રાત્રે સૂતી વખતે જ એમને લેવો જોઈએ. તો 2 ચમચી ભૂકો ઉકાળી ગાળી અને લેવાનો છે, અને વ્યોષાદીવટી નામનું ઔષધ લેવાનું છે. અને હું એમને ચેલેન્જ સાથે કહું છું, આદત પડવાની વાત છોડો, ફક્ત 4 મહિના તમે આપો. વર્ષોથી પીડાતા હશો તો ગોજીહવાદી ક્વાથની 2 ચમચી ભૂકો અને વ્યોષાદીવટીની 2 ગોળી તમે જો લીધેલી હશે તો 4 મહિના પછી ક્યારેય આદત ન પડે એવી રીતે તમે આ રોગમાંથી મુક્ત થઈ શકશો. જી, એક બીજા કોલર મિત્ર લઈ લઈશું અહીં. હેલો, થાય છે ને, કાનમાં બહુ દુખાય છે. તમારું નામ શું છે? પ્રફુલાબેન, અમદાવાદથી. જી પ્રફુલાબેન, ગળામાં બહુ દુખાય છે અને આ મગજમાં ચક્કર આવ્યા કરે ને, કાનમાં બહુ દુખે. ઓકે, કેટલા સમયથી આવું થાય છે પ્રફુલાબેન? આજ મહિનો થઈ ગયો. ક્યાંય બતાવ્યું 1 મહિના દરમિયાન? પેલા ડોક્ટર ને બતાવતા, એને ગોળી દીધી, 2 દિવસ સારું રહ્યું, ફરી પાછું થઈ ગયું. ચક્કર બહુ આવ્યા કરે, 2 કાનમાં દુખે, મગજમાં કફ ભરાઈ ગયું. ઉંમર કેટલી છે આપની? 49. તમારું કોઈ MRI એક્સરે વગેરે કઈ પડ્યું છે? ના, કશું નથી. બરાબર. ચક્કર, અને 1 મહિનાથી ચક્કર આવે છે? હા, કફ બહુ થઈ જાય ગળામાં, ગળાની સ્નાયુ બહુ દુખે. ખાટા ઓડકાર આવે, એસિડિટી કેવું કઈ થાય છે? આ બહુ થાય, એસિડિટી, કફ વધારે થાય મને અચ્છા, ગળામાં. ઉલટી થાય છે તમને? ના, પેલા થતી, હિચકા થતા, ઉલટી ના થતી. બરાબર છે. અને નાક બંધ થઈ જાય, ખાંસી આવે એવું? ના, એવું કશું નહીં, ખાંસી કે કશું નહીં. મગજમાં ભારે થઈ જાય ને, 2 કાનમાં બહુ દુખવા માંડે ને ચક્કર આવવા માંડે. બરાબર. શક્ય બને તો તમે લગભગ 1 મહિના સુધી દર અઠવાડિયે 2 વખત એમને બ્લડ પ્રેશર મપાવવું જોઈએ. એક આ વસ્તુનું ભલામણ છે. અને બ્લડ પ્રેશર તો બરાબર છે, એ ચેક કરાવું છું, તો બરાબર છે. તો બહુ સારી વાત છે. હા, તો મોટે ભાગે તમને આ તકલીફ થઈ રહી છે, એના હું ઉપાયો તમને બતાવું છું. અહીંથી ફોન કપાય છે, તમે ટીવી ઉપર અવાજ ટીવી પર સાંભળી શકશો પ્રફુલાબેન. થેન્ક યુ સો મચ ફોન કરવા બદલ. કાનમાં દુખે છે, ગળામાં કફ છે અને માથું. કફને કારણે થઈ રહ્યું છે, પણ છતાંય કેટલાક કહેવાય ને કે મિશ્ર પ્રકારના લક્ષણો છે. એટલે 2 અલગ અલગ રોગો હોય, અને વ્યાધિ સાંકર્ય શબ્દ, કે એક જ માણસને ધારો કે ટીચરનો દુખાવો પણ હોય ને માઇગ્રેન પણ હોય, તો એવી રીતે 2 લોકોના લક્ષણો મિક્સ આવી રહ્યા છે. આપણે બંનેના ઔષધો એમને સૂચવીએ છીએ. જરૂર પડે તો એમને ફરીથી વ્યક્તિગત એપોઇન્ટમેન્ટ લે, અથવા ફરીથી માર્ગદર્શનની જરૂર પડશે, હું એવું માનું છું. શુદ્ધ શેખર રસ નામની 2 ગોળી અને લક્ષ્મી વિલાસ રસ છે એની પણ 2 ગોળી નિયમિત રીતે એમને ભૂકો કરી અને મધ સાથે ચાટી જવાની છે. અને 1-2 કલાક સુધી કશું ખાવા પીવાનું નથી. તીખા અને અતિશય આથો આવેલી વસ્તુ હોય અને ખારા પદાર્થો હોય એમનો ત્યાગ કરવાનો. જી, એક બીજા કોલર મિત્ર લઈ લઈશું ડોક્ટર અહીં. હેલો, નમસ્તે. નમસ્તે, ક્યાંથી વાત કરી રહ્યા છો? આપનું નામ જાણી શકાય? મારું નામ તમે જાણો છો, હું અમદાવાદ થી હિરેન કોટક બોલું છું. જી હિરેનભાઈ, કેમ છો? સ્વાગત છે આપનું VR માં. બોલો. થેન્ક યુ સો મચ. અને બહુ જ સુંદર કાર્યક્રમ આપવા માટે અને માહિતીસભર માહિતીઓ પીરસવા માટે ખૂબ ખૂબ અભિનંદન VR ટીમ ને. ડોક્ટર સાહેબ ને એક પ્રશ્ન છે કે અત્યારે જયારે કોરોનાનો જે ભય સતાવી રહ્યો છે લોકોને, અને એ માટે જે મેજર લેવામાં આવે છે, તો એ જે મેજર લેવામાં આવે છે એમાં ઉધરસ નો કોઈ રોલ ખરો? એ મારો પ્રશ્ન છે. હા, એટલે તમારો પ્રશ્ન એવું છે કે કોરોનાના લક્ષણમાં ઉધરસ આવે કે ના આવે? હા, બહુ જ મોટું કારણ છે. કોરોનાનું પહેલું જ જે મુખ્ય સિમ્પટમ છે ડ્રાય કફ છે, સૂકી ખાંસી. બરાબર છે. અને ધારો કે છેલ્લા અઠવાડિયાથી 10 દિવસમાં એકાદ વખત પણ આવ્યો હોય, અથવા 2-3 વખત આવ્યો હોય, સતત આવ્યો હોય, અને સૂકી ખાંસી સતત રહેતી હોય. બરાબર છે. અને ખાસ કરીને એમને આંખો અને નાકમાં પણ તકલીફ થતી હોય, ખંજવાળ આવતી હોય. બરાબર છે. અને શરદીના લક્ષણો આવતા હોય તો આ કોરોનાના લક્ષણો મે બી હોઈ શકે, પણ સામાન્ય શરદીમાં પણ આ લક્ષણો જોવા મળે છે. જેટલા લોકોને નોર્મલ ઉધરસ આવે છે એ પણ બધા ક્યાંક એવું વિચારશે. એ વસ્તુ છે. હજી આપણે થ્રેટનિંગ એટલો ભય રાખવાની જરૂર નથી. હજી આપણે 6 કેસ અને ગઈકાલના બધા જો એડ કરીએ તો 10 જ કેસ આવ્યા છે. બરાબર. એક પણ ડેથ નોંધાયું નથી. અને ભારત સરકારે ખૂબ પહેલેથી કાળજીઓ રાખી છે. બરાબર છે. એટલે સ્ક્રીનિંગ થઈ રહ્યું છે. 4 દેશોમાંથી પ્રતિબંધ આવ્યો છે. 5 લાખ લોકોથી વધારે લોકોનું થર્મલ સ્ક્રીનિંગ કર્યું છે. એટલે આપણે પ્રિવેન્ટિવ સાઇડ બહુ જ પાવરફુલ છે. અને આયુર્વેદના ઔષધો હું એવું માનું છું કે ભૂમ્યામલકી નામનું એક ઔષધ આવે છે. બરાબર છે. એની ટેબ્લેટ પણ અત્યારે મળે છે. એન્ટીવાયરલ પ્રોપર્ટી બહુ જ સારી છે. એટલે વાયરસની સામે લડવાની તાકાત બહુ જ સારી રીતે આપી શકે છે. તો એક ભૂમ્યામલકી સારું ઔષધ છે. સુવર્ણ લક્ષ્મી વિલાસ લઈ શકાય છે. અને બૃહદ કસ્તુરી ભૈરવ થોડીક મોંઘી દવા છે, કેમ કે કસ્તુરી ને સોનું વગેરે અંદર આવતું હોય છે. પણ એટલું પાવરફુલ ડ્રગ છે કે આખી જિંદગીઓ ખતમ થઈ જતી હોય ને તો પણ એને બચાવી શકે એવું બહુ જ પાવરફુલ ઔષધ છે. મેં જે સંશોધન કર્યું એ પ્રમાણે મને જે ધ્યાનમાં આવ્યું છે એ પ્રમાણે. અને એની પર જો ધ્યાન આપવામાં આવે તો ખરેખર એવું થાય કે જેને એક્ટિવ થયું છે, આ તો પ્રિવેન્ટિવ સાઇડ થઈ, તે પેલી 2 ઔષધો લેવો તો પ્રિવેન્ટિવ થાય, પણ કેટલાક એવા ઔષધો છે કે જો લેવામાં આવે ને અને એનો જો સમાવેશ કરવામાં આવે તો એ જિંદગીઓ ઘણી બચી શકે એવું હું માનું છું. થેન્ક યુ સો મચ હિરેન સર, ફોન કરવા બદલ.
થેન્ક યુ. થેન્ક યુ. એટલે જાણીને ખૂબ આનંદ થયો કે કોરોના જેનો ભય સતાવી રહ્યો છે બધાને, ગુજરાતમાં હજુ આપણે ભલે એવું કહેતા હોઈએ સર કે એવા એટલી ગંભીર સ્થિતિ ભારતમાં નથી, છતાં પણ લોકો એક ડર હેઠળ તો છે જ કે કદાચ ક્યાંક કોરોના વાયરસ આવી જાય. એવામાં આ ઔષધ બહુ સારું અને એમને પણ લઈ શકાય ને? એમને પણ લઈ શકાય છે. સુવર્ણ લક્ષ્મી વિલાસ છે તો ઘણા બધા કોઈ પણ તમે સામાન્ય શરદી ખાંસી થી પણ બચાવશે. હા, તો ચોક્કસ લઈ શકો તમે. એક બીજા કોલર મિત્ર લઈ લઈશું ડોક્ટર. હેલો, ફોન ડિસ્કનેક્ટ થઈ ગયો છે પરંતુ ફરી ફોન કરવા માટે ચોક્કસ વિનંતી. આપણે વાત કરી રહ્યા હતા સૂકી ઉધરસ અને જે કફવાળી ઉધરસ, એ બંને વચ્ચે શું તફાવત છે, કઈ કઈ રીતે થતી હોય છે? સામાન્ય રીતે કફવાળી ઉધરસ હોય ને એમાં તરત જ માણસ વારંવાર ખાંસી થાય છે અને એને તરત જ એને જયારે અવાજ આવે છે ને ઉપરથી એને એમ થઈ જાય કે મને ગળફો નીકળશે હમણાં, બરાબર છે. એટલે વારંવાર એને કફવાળી ઉધરસ થયા કરતી હોય, ગળામાં દુખાવો થાય છે, ઘણા લોકોને અંદર સોજો આવતો હોય તો પણ તકલીફ થતી હોય છે, બરાબર છે. અને લાંબા સમય ખાંસી હોય તો એ શ્વાસમાં પરિવર્તન પામે છે, બરાબર છે. પણ સામાન્ય રીતે મેં જોયું છે, પ્રેક્ટિકલી જોવા જઈએ તો સૂકી ઉધરસ છે ને એ માણસને ખૂબ હેરાન કરે, કેમ કે એને અંદર કંઈક અવરોધ છે, બહુ જ સામાન્ય છે. અને એ સૂકી ખાંસીમાં ખેંચીને ઉધરસ ખાય છે છતાં પણ એને કફ નીકળતો નથી. કફ વાળો માણસ હોય એને તો તકલીફ થાય કે પણ વારંવાર થૂકવા ઉભું થવું પડે અને વારંવાર ગળફો નીકળે છે, પણ છતાંય સૂકી ઉધરસમાં વ્યક્તિ વધારે હેરાન થતું હોય એવું મારું પોતાનું જજમેન્ટ આવે છે. જો ઉધરસ નું આપણે ધ્યાન ન રાખીએ અને આને એક સામાન્ય રીતે જ ટ્રીટ કરીએ તો આગળ જતા આ જૂની ઉધરસ કયા કયા રોગો ઉભા કરી શકે છે શરીરમાં? હા, એટલે રેસ્પિરેટરી પ્રોબ્લેમ બીજા થઈ શકે, સીઓપીડી જેને ગંભીર પરિસ્થિતિ કહેવાય છે એ થઈ શકે, અસ્થમા થઈ શકે, અને અસ્થમા એટલે આપણે જેને દમ કહીએ છીએ તો એ પણ રોગોમાં કન્વર્ટ થઈ શકે છે. એક કોલર. હેલો, હા જી, વીઆર લાઈવ માં સ્વાગત છે. ક્યાંથી વાત કરી રહ્યા છો? આપનું નામ જણાવશો? જગદીશભાઈ જી, બોલાડિયાથી. હા, આપનો પ્રશ્ન શું છે જગદીશભાઈ? બોલો. ના, પ્રશ્ન કાંઈ નથી. આ તમે ચલાવો તે બદલ તમને ખૂબ ખૂબ આભાર. આવું બતાવ્યા રાખો બધાને, ગ્રાહકોને. થેન્ક યુ. થેન્ક્સ અ લોટ જગદીશભાઈ. જી, દર્શક મિત્રોનો સહયોગ, દર્શક મિત્રો આપણને પોષણ આપે અને સતત કાર્ય કરતા રહેવાની પ્રેરણા આપે છે આપણને. રાઈટ. એટલે જો સૂકી ઉધરસ અથવા તો કફવાળી ઉધરસ બંનેમાંથી કોઈ પણ ને અવોઇડ કરવામાં આવે સતત તો એ આગળ જતા અસ્થમા કરી શકે છે. ઉધરસ સાથે શ્વાસ ચડવું એ કઈ વાતનું લક્ષણ હોઈ શકે સર? જો ઉધરસ સાથે શ્વાસ હોય તો એ દમની જ પ્રારંભની અવસ્થા હોય અથવા સ્વતંત્ર રીતે દમ રોગ જે અસ્થમા જેને કહીએ છીએ ડેવલપ થઈ ચુક્યો હોય તો એના લક્ષણ સ્વરૂપે હોય છે. રોગ અને શત્રુ એના ઉગતા ડામી દેવા જોઈએ, આવું ગુજરાતીમાં કહેવાય. વેરી ટ્રુ. એક કોલર મિત્ર લાઈક શેર. હાલો, પાટણથી. હા જી, બોલો, આપનો પ્રશ્ન શું છે? અરે સાહેબ, ધોળાની એલર્જી, ધૂળો આવે છે ને આપણે લાકડાનો ગમે તેનો અગરબત્તીનો, એની એલર્જી છે તો એના કારણે શું છે મને નાકમાંથી પાણી તરફે છે. બરાબર. કેટલા થાય છે આવું? લગભગ મને 2 વર્ષ પહેલા થઈ ગયું. ધૂળો મેં બંધ કર્યા, અગરબત્તીઓ બંધ કરી, તારની મને એલર્જીમાં થોડો ફેર પડી ગયો 50%. બરાબર. એટલે હવે એના માટે સાહેબ શું કરવું એ મારે. કોઈ ગોળી લો છો અત્યારે એલર્જીની દવા? હા, કોઈ નહીં સાહેબ. ગરમ પાણી સવારે પીવું છું અને લીંબુ અંદર નાખું છું તો ઘણો ફાયદો થઈ ગયો છે. બરાબર છે, લઈ શકો છો તમે. અને ખાસ કરીને માથું ભીનું ન રાખો, એવી નાની નાની કાળજીઓ રાખવાની છે. ઠંડા પાણીનું શક્ય બને ફ્રીજમાં રાખેલી વસ્તુઓનો ત્યાગ કરો અને 2 ઔષધો તમને લેવાની હું ભલામણ કરું છું. ટીવી પર નોંધી લેશો સર. થેન્ક યુ સો મચ ફોન કરવા બદલ. હું એક વાત સર અહીંયા એ કહી દઉં કે ઘણી વખત વઘાર આપણે જે કરીએ છીએ ને રસોઈ વખતે, એ વખતે પણ એલર્જી થતી હોય એવી ઘણી બધી સ્ત્રીઓને આપણે જોઈએ છે. ચોક્કસ આપણે ચર્ચા કરી અને એક જવાબ આપી દઈએ કે એમને ચિત્રક હરિતકી અવલે આ નામનું એક ચાટણ આવે છે, બરાબર છે. એટલે એ ચવનપ્રાશ જેવું આવે છે ને એવું એક ચાટણ આવે છે. 1 ચમચી ચાટી જવાનું છે અને એની સાથે નાકગુટીની 2 ગોળી ભૂકો કરી અને મધ સાથે લેવાની છે. તો અપર રેસ્પિરેટરીમાં ઇમ્યુનિટીને બહુ સારી કરશે. અને સામાન્ય કોઈ પણ ધારો કે એ ધુમાડાના રજકણો આવ્યા છે, કોઈ પણ ડસ્ટનું એટલે રેતીના કણો આવ્યા છે તો એ જે થઈ અને મ્યુકોઝલ મેમ્બ્રેનને ઇરિટેટ કરીને અંદરથી પાણીનો સ્ત્રાવ કરાવે છે. તો એની સામે પ્રતિબંધ કરાવે છે અને ઇરિટેશનને એ ઓછું કરે છે. એટલે આ જે ધુમાડાની સાથે જે એલર્જી થતી હોય છે એ માટે શું કરવું જોઈએ? તો શક્ય બને ત્યાં સુધી છે ને હું એવું કહું તે જે બેઝિક પ્રશ્ન કર્યો ને કે આવું ઘણા બધા લોકોને થાય અને મોટે ભાગે બીજા ચિકિત્સા વિજ્ઞાન જે છે, મેડિકલ સાયન્સ છે, એ એવું કે છે કે તમને આ એલર્જી છે, બરાબર. તો એ એલર્જીને શું છે કે તમે એની વસ્તુનો એવોઇડ કરો. પણ એવોઇડ કરો એ તો થઈ ગયું, પણ ધારો કે વ્યક્તિને ખાવું છે અથવા તો ઘણી બધી એવી વસ્તુ હોય કે એને તમે એવોઇડ ના કરી શકતા હોય, તમારો વ્યવસાય, તમારી જિંદગી છે, તો આયુર્વેદ એવું કે છે કે ઇમ્યુનિટીને પાવરફુલ કરો, બરાબર છે. એના એ જ બેક્ટેરિયા, એના એ જ વાયરસ તમારી બોડીમાં એન્ટર થાય તો એની પેઢીઓ પેદા ન થાય. આયુર્વેદ ઔષધો તમારી ઇમ્યુનિટી, વ્યાધિ ક્ષમત્વ શબ્દ વાપર
ઔષધોથી એને વધારે પાવરફુલ બનાવીને સ્ટ્રોંગ બનાવો. તમે હું એક છેલ્લી ભાષામાં એક વાક્ય કહી દઉં કે 45 ડિગ્રી ગરમી હોય, આપણે એસીમાં અત્યારે બેઠા હોઈએ છીએ, બરાબર છે, તો શું કર્યું આપણે આપણા રૂમ ને આપણી જગ્યાને સેફ કરી લીધી, તો આપણને 45 ડિગ્રી અસર કરતી નથી, બરાબર. એવી રીતે આયુર્વેદ એવું કહે છે કે તમે તમારી જાતને સેફ કરી લો, વ્યાધિક ક્ષમત્વને ખૂબ વધારો, કોઈ પણ વસ્તુની એલર્જી પણ ના થાય, બેક્ટેરિયા વાયરસનો હુમલો થાય તો પણ એ તમારા બોડી પર અસર ના કરી શકે, અને એની પેઢીઓ પેદા ના થાય, એટલે રોગ પેદા કરવાને લાયક એ ન રહે, એવું સ્ટેજ આયુર્વેદ દવાઓથી આવી શકે. એટલે જો આપણે જ એટલા સ્ટ્રોંગ હોઈએ, આપણી ઇમ્યુનિટી સિસ્ટમ જ એટલી બધી સ્ટ્રોંગ હોય કે આવા કોઈ પણ વાયરલની આપણા શરીર ઉપર અસર જ ન થાય. રાઈટ સર, થેન્ક યુ સો મચ. આજનો કાર્યક્રમ ખૂબ જ સરસ રહ્યો. છેલ્લા અનેક એપિસોડ થી પ્રોગ્રામ વધારે ને વધારે દિવસે ને દિવસે વધારે સારો થઈ મિત્રોને પણ વધારે સારું, ઘણા લોકોના પછી પણ કોલ આવતા હોય છે. જય ધન્વંતરી, જય આયુર્વેદ. જી, આ હતો આજનો ફેમિલી ડોક્ટર કાર્યક્રમ. જોતા રહો વીઆર લાઈવ. આજે રજા લેશો. નમસ્કાર. લાઈક, શેર, કમેન્ટ એન્ડ સબસ્ક્રાઇબ કરો વીઆર લાઈવ ચેનલને. વીઆર લાઈવ ચેનલ સાથે જોડાઈ રહેવા માટે બેલ આઇકોન દબાવો. વીઆર લાઈવ પ્રસ્તુત કરે છે ફેમિલી ડોક્ટર કાર્યક્રમ સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. નિષ્ણાત ડોક્ટરો દ્વારા વિનામૂલ્યે સચોટ ઇલાજ. દર્શકોને મળશે એક્સપર્ટ ડોક્ટરોની સાચી સલાહ. વીઆર લાઈવ પર મળશે સચોટ ઇલાજ. ફોન કરો 63 55 85 61 23 પર અને બનો તંદુરસ્ત.